હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું મસાલા પૌવા ને એને અલગ રીતે જ આપણે સર્વ કરીશું, એટલે તમે વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો। તો એ માટે મેં 250 ગ્રામ પૌવા લીધા છે। તો પહેલાં આપણે પૌવાને ધોઈ લઈશું। તો આપણે પૌવામાં પાણી એડ કરીશું। હવે આ રીતે આપણે હળવા હાથે થોડા મસળી લઈશું, એટલે પાણીમાંથી જે પૌવાનો બધો કચરો નીકળી જાય। હવે આ પાણીને આપણે એક આ રીતની પ્લાસ્ટિકનું વાસણ છે કાણાવાળું, એમાં આપણે નિતારી લઈશું પૌવાને। તમે કોઈ પણ કાણાવાળું વાસણ હોય સ્ટીલનું કે તો એમાં પણ નિતારી શકો પૌવાને। હવે આ રીતે પૌવાને નિતારી લઈશું। તો પૌવાનું પાણી નીતરી ગયું છે, 2 જ મિનિટ થઈ નીતરી ગયું પછી એમાં આપણે પૌવાના ભાગનું મીઠું એડ કરી દઈશું। તો આપણે પૌવાના ભાગનું મીઠું પૌવામાં જ એડ કરી દઈશું। હવે એમાં આપણે ખાંડ એડ કરીશું। તો તમારે જે રીતનું ગળપણ જોઈતું હોય એ રીતની ખાંડ એડ કરી દેવાની। તો હું અહીંયા 2 ચમચી જેટલી ખાંડ લીધી છે। હવે એને આપણે હળવા હાથે આ રીતે થોડું થોડું મિક્સ કરી લઈશું, આ રીતે। હવે એને એક બાજુ રહેવા દઈશું અને હવે આપણે વઘાર કરીશું। તો પૌવાનો વઘાર કરવા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એક નાની ચમચી રાઈ એડ કરીશું। રાઈને આપણે તતળવા દઈશું। તો રાઈ ચટકવા લાગી છે તો એમાં આપણે 1 ચમચી જીરું એડ કરીશું। 1 મોટી ચમચી જેટલું જીરું એડ કરીશું આપણે। એને પણ આપણે ચટકવા દઈશું। 1 નાની ચમચી હિંગ એડ કરીશું અને 1 ડાળી લીમડાના પાન એડ કરીશું। હવે એમાં આપણે 2 મરચાંની આ રીતે આજ કચરા ક્રશ કરી લીધા છે એ આપણે એડ કરી દઈશું અને સાથે 2 ચમચી સિંગદાણા એડ કરી દઈશું। આપણે 1 મિનિટ આને સાતળી લઈશું અને મરચાં પણ સરસ સંતળાઈ જાય અને આપણે સિંગદાણા પણ સરસ તળાઈ જાય। તો મરચાં અને સિંગદાણા સંતળાઈ ગયા છે। હવે આપણે 1 મોટો કાંદો લીધો છે એને આ રીતે કટ કરેલું છે એ એડ કરી દઈશું। હવે કાંદાને આપણે 2 મિનિટ આછો ગુલાબી થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું। તો કાંદો આછો ગુલાબી થઈ ગયો છે। હવે એમાં મેં 1 મોટું બટાકું લીધું છે, એને કટકા કરી અને પછી બાફી લીધું છે થોડું મીઠું નાખીને। તમે કાચું નાખો તો તમારે ડુંગળી નાખી તરત જ નાખી દેવાનું। મેં બાફેલું છે એટલે આપણે હવે એડ કરીશું અને સાથે આપણે 1 ટામેટું લીધું છે એ પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું। બટાકાને ટુકડા કરી અને પછી જ બાફી છે તો 5 મિનિટમાં તો બટાકો સરસ બફાઈ જાય છે। હવે આપણે મસાલા કરીશું। અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને તીખાશ પ્રમાણે આપણે લાલ મરચું એડ કરીશું। મરચાં એડ કર્યા છે એટલે આપણે લાલ મરચું અડધી ચમચીથી ઓછું એડ કરીશું અને ખાલી આપણે આ ડુંગળી કાંદા અને ટામેટાના ભાગનું મીઠું એડ કરીશું, કારણ કે પૌવાના ભાગનું મીઠું એડ કરી દીધું છે એ ધ્યાન રાખવાનું અને બટાકામાં પણ આપણે મીઠું એડ કરેલું છે એટલે આપણે ખાલી કાંદા અને ટામેટાના ભાગનું મીઠું એડ કરીશું। હવે મિક્સ કરી લઈશું। હવે ઢાંકણ ઢાંકી અને ટામેટું થોડું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું। તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ। તો આપણું ટામેટું સોફ્ટ થઈ ગયું છે। આપણે વધારે એને ચડવાનું નથી, થોડું સોફ્ટ થાય એટલું જ એવું જ રાખવાનું છે। હવે એમાં આપણે લીંબુનો રસ એડ કરીશું। મેં અહીંયા 1 લીંબુનો રસ એડ કરું છું।
તમારે લીંબુ નાનું હોય તો તમે 1.5 લીંબુનો રસ એડ કરી શકો. સાથે આપણે થોડા દાણા પણ એડ કરી દઈશું. આ રીતે ધોઈને દાણા એડ કરી દઈશું. હવે બધું આપણે મિક્સ કરી દઈશું. લીંબુ આ રીતે લાસ્ટમાં જ એડ કરવાનું. હવે આપણે જે પૌવા પલાળીને રાખેલા એ આપણે એડ કરી દઈશું. ખાંડ ને મીઠું નાખીશું એટલે પૌવા સરસ ખુલ્લા ખુલ્લા પૌવા તમારા તૈયાર થશે. હવે મિક્સ કરી લઈશું. આ રીતે પૌવા બનાવશો તો તમારા પૌવા બહાર જેવા જ ટેસ્ટી તૈયાર થશે. તો સરસ મિક્સ થઈ ગયું છે અને પૌવા ગરમ પણ થઈ ગયા છે. તો આપણા પૌવા તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે સર્વ કરીશું. તો આપણે હવે પૌવાને એક પ્લેટમાં સર્વ કરીશું. તો પૌવા મેં પ્લેટમાં લઈ લીધા છે. ઉપરથી હવે આ જે નાયનોલ સેવ આવે છે એ આપણે થોડી એડ કરીશું. થોડી પછી આ જે નમકીન આવે છે એ નમકીન લીધું છે. મેં દાળ સેવ લીધી છે. તમે કોઈ પણ નમકીન લઈ શકો. એ આપણે એડ કરીશું. આનાથી મસાલા જે મસ્ત મસાલા પૌવાનો ટેસ્ટ સરસ આવશે આપણો. હવે ઉપર આપણે હવે દહીં એડ કરીશું. દહીં પૌવામાં સરસ ટેસ્ટ આવશે દહીંનો. એકવાર જરૂર ટ્રાય કરજો તમે આ રીતે. આ રીતે આપણે દહીં એડ કરીશું. હવે થોડા ઉપરથી દાણા એડ કરીશું. તો સરસ પૌવા ચટપટા એવા આપણા મસાલા પૌવા તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.